Hello students, welcome to the GTU Studies. My name is Professor Vishal Patel and this video is for the subject Automation in Manufacturing for the semester 7. આજે આપણે આ સબ્જેક્ટની અંદર જે લાસ્ટ 2 પેપર્સ હતા વિન્ટર 2021 અને સમર 2022 એના રિવ્યૂ જોશું એટલે કે કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું કન્ટેન્ટ હતું એ આપણે જોઈએ. જો તમે મારો સબ્જેક્ટ રિવ્યૂનો વિડીયો જોયેલો હોય જે આપણે સેમેસ્ટરના સ્ટાર્ટિંગમાં આપેલો હતો જેમાં મેં ન્યુમેરિકલ થિયરી રેશિયો છે રિપ્રેઝન્ટ કર્યું હતું કે કાંઈક આ રીતે થિયરી ન્યુમેરિકલ હોઈ શકે છે. લાસ્ટ 2 પેપર જોશો તો એમાં કંઈ ન્યુમેરિકલ નહોતા પણ આવી શકે છે કારણ કે આ સબ્જેક્ટમાં ઘણી બધી મેથડ્સ છે જેમ કે રેન્ક ઓર્ડર ક્લસ્ટરિંગ મેથડ છે, વોલિયર મેથડ 1, વોલિયર મેથડ 2 અને સિંગલ લિંકેજ ક્લસ્ટર એનાલિસિસ. એમાંથી 2-3 ન્યુમેરિકલ હોય તો 7 થી 14 માર્કના હોઈ શકે છે એટલે પ્રિપેર આપણે રહેવું જોઈએ. આપણે વાત કરીએ હવે વિન્ટર 2021 પેપરની એટલે કે લાસ્ટમાં જે રેગ્યુલર પેપર હતો એ તમારી સામે માર્ક્સ છે એ મેં ટોટલ જે 119 માર્કનો પેપર હોય છે ઓપ્શન છે તેમાંથી મેં કયા ચેપ્ટરમાંથી કેટલું માર્ક્સનું હતું એ રાખેલું છે જે અહીંયા લખેલું જ છે એટલે એક ચેપ્ટરના માર્ક્સ છે હું નથી બોલતો. આ રીતે તમે જો માર્ક્સ જોશો તો ન્યુમેટિક એન્ડ હાઇડ્રોલિક સિસ્ટમના થોડાક ઓછા અને મોડ્યુલર ઓટોમેશનના થોડાક ઓછા હતા એટલે આ રીતે ચેપ્ટર્સ છે એ તમે જોઈ શકો છો. હવે આપણે સમર 2022 પેપરની વાત કરીએ જેની અંદર તમે જોઈ શકો છો કે સિમિલર કાઇન્ડ ઓફ ઇન્ટ્રોડક્શન ગ્રુપ ટેકનોલોજી એફએમએસની અંદર વેઇટેજ હતું, ફરીવાર ન્યુમેટિક હાઇડ્રોલિકનું ઓછું હતું. રોબોટિક્સનું જે પેપર 21ની અંદર વધારે હતું કન્ટેન્ટ એ આ વખતે સમર 22ની અંદર થોડુંક ઓછું થઈ ગયું છે. એટલે આપણે બંને પેપરની એવરેજની વાત કરીએ તો એવરેજ છે એ કંઈક આ રીતે નીકળે છે કે ઇન્ટ્રોડક્શન છે, ગ્રુપ ટેકનોલોજી છે અને એફએમએસ છે આ ત્રણેયનું કન્ટેન્ટ છે એ વધારે છે. સાથે સાથે જો તમે રોબોટિક્સ એન્ડ મેકાટ્રોનિક સિસ્ટમ વાળું ચેપ્ટર કરી લેશો એટલે કે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને ફિફ્થ ચેપ્ટર આ 4 ચેપ્ટર કરો તો આરામથી પાસ થઈ શકશો. બાકીના 4 ચેપ્ટર છે સારા માર્ક્સ લાવવા માટે તમે પ્રિપેર કરી શકો છો. એના માટે મેં પ્રિપરેશન સિક્વન્સનો વિડીયો આપેલો હતો એમાં પણ મેં 1, 2, 3 ચેપ્ટર્સ તો કીધેલા જ છે. એમાં મેં ન્યુમેટિક હાઇડ્રોલિક કીધું છે એની જગ્યાએ તમે રોબોટિક્સ છે એડ કરી શકો છો કારણ કે પેપર છે એમાં જનરલી એનું થોડુંક વધારે હોતું હોય છે. ન્યુમેરિકલ નહોતા એટલે ન્યુમેરિકલ પ્રિપેર કરવા જેના મેં વિડીયોઝ છે બનાવેલા જ છે એટલે તમે તેમાંથી જોઈ શકો છો. ખાસ એક એની આઈએમપી ક્વેશ્ચન બેંક પણ મેં વોટ્સએપ ગ્રુપમાં શેર કરેલી છે જે આપણે 3 ગ્રુપ છે એમાંથી કોઈ પણ એક ગ્રુપમાં જોઈન હોવા જોઈએ જેમાં તમને મળી જશે. ન હો તો તમને લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, તમે જોઈન થઈ શકો છો. એ સિવાય કોઈ પણ પ્રોબ્લેમ હોય છે તો તમે ઘણા બધા આપણા મીડિયમ્સ છે જેના થ્રુ મેઇલ છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક ગ્રુપ છે કે તમે યુટ્યુબમાં કોઈ પણ વિડીયોમાં કોમેન્ટ થ્રુ પણ તમે જણાવી શકો છો. તો આઈ હોપ તમને આ જે રિવ્યૂ છે એ થોડો ઘણો હેલ્પફુલ થશે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઇબ કરજો GTU સ્ટડીઝ ચેનલ. થેન્ક યુ.